હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વામજા એજ્યુકેશન. આ વિડીયોમાં આપણે ધોરણ 8 વિશે ગણિતનું ચેપ્ટર નંબર 11 છે માપન, તેમનું સ્વાધ્યાય 11.4નો ક્વેશ્ચન નંબર 4 જોશું અને આ ચેપ્ટરનો લેક્ચર નંબર 31 છે. ક્વેશ્ચન નંબર 4. એક લંબઘનનું માપ 60 સેન્ટીમીટર, 54 સેન્ટીમીટર અને 30 સેન્ટીમીટર છે. લંબઘનનું માપ આપી દીધું છે, લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ આપી દીધી છે 60, 54 અને 30 અને એકમ છે બધામાં સેન્ટીમીટર. આ લંબઘનની અંદર 6 સેન્ટીમીટર બાજુવાળા કેટલા નાના ઘન રાખી શકાય તે આપણે કહેવાનું છે. તો સૌથી પહેલાં શું કરશું તો કે આ જે લંબઘન આપેલું છે એટલે તમે ધારી લ્યો કે બોક્સ આપેલું છે, બરોબર. તો આ જે બોક્સ આપેલું છે 3D બોક્સ કે જેની લંબાઈ છે, પહોળાઈ છે અને ઊંચાઈ છે, તો તેમનું પહેલાં તો ઘનફળ મેળવી લેવું જોઈએ. આ ત્રણના આધારથી આપણે ઘનફળ મેળવી લઈ તો પહેલાં તો આપણે લંબાઈ બરાબર 60 સેમી ક્યાંથી લીધું તો કે પહેલાં લંબાઈ કહી દઉં અને પહોળાઈ કહી દઉં અને આને ઊંચાઈ કહી દઉં. પહોળાઈ બરાબર, પહોળાઈને હું બી કહી દઉં છું અહીંયા 54 સેમી અને ઊંચાઈ h બરાબર 30 સેન્ટીમીટર છે. લંબઘનના ઘનફળનું સૂત્ર શું થાય તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો લખું લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ બરાબર લંબાઈ છે 60 ગુણ્યા પહોળાઈ છે 54 અને ઊંચાઈ છે 30. હવે આમનો કરી દેવાનો રહેશે ગુણાકાર, પરંતુ એક તમે જોજો અત્યારથી ગુણાકાર નહીં કરીએ કારણ કે છેલ્લે આપણે છેદ ઉડી જશે તો એમાં સહેલું પડશે. હવે શું કીધું છે કે આ લંબઘનની અંદર 6 સેન્ટીમીટર બાજુવાળા કેટલા નાના ઘન રાખી શકાય તો કે 6 સેન્ટીમીટર વાળો ઘન છે એટલે કે એની લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ ત્રણે 6 સેન્ટીમીટર છે. એવા કેટલા ઘન રાખી શકાય? એક ઘન છે, એની લંબાઈ 3D ઘન છે જોકે, તો એની લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ એટલે કે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ત્રણે 6 સેન્ટીમીટર છે. તો એવા કેટલા ઘન રાખી શકાય? તો આ જે ઘન છે તેમનું પણ આપણે ઘનફળ શોધી લઈ અને એ ઘન કેવો છે કે જેની લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ સમાન છે 6 સેન્ટીમીટર છે. તો તે ઘનને હું સમઘન કહી શકું તો કે હા, કારણ કે લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ સમાન છે એટલે એને સમઘન કહી શકીએ. તો ચાલો લખવું જોઈએ સમઘનની બાજુની લંબાઈ બરાબર 6 સેમી, એને L પણ કહી દઉં, L બરાબર 6 સેમી. સમઘનનું ઘનફળ એટલે શું થાય? સમઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે મિત્રો શું થશે? લંબાઈનો ઘન થશે એટલે કે 6 નો ઘન. 6 નો ઘન એટલે શું થાય? 6 ગુણ્યા 6 ગુણ્યા 6, 6 6 36 અને 36 6 જે આવતા હોય, બરાબર. પરંતુ અહીંયા પણ આપણે આને આવી જ રીતના રાખશું 6 ગુણ્યા 6 ગુણ્યા 6 આ ટાઈપે જ રાખીએ. શું કામ તો કે હવે આ બંનેનો ભાગાકાર કરશું તો એમાં આપણા જે કંઈ છેદ હશે તે ઉડશે. હવે આપણે શું છે તો કે લંબઘન બોક્સમાં ગોઠવાતા ઘન આપણે શોધવાના છે એટલે કે આ 6 સેન્ટીમીટર વાળા કેટલા ઘન આની અંદર નાના નાના સમાય. તો આનું જે ઘનફળ આવ્યું છે તેના ભાગ્યા આનું ઘનફળ એટલે કે આના ભાગ્યા આ કરી દેશું તો આપણને તે મળી જશે. તો લખીશ લંબઘનમાં ગોઠવાતા સમઘન. શું કામ મેં આ રીતના લખ્યું તો કે આ પહેલું જે માપ છે લંબઘનનું છે, એમાં ગોઠવવાનું આ છે આ સમઘનનું માપ. સમઘન એટલે કે લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ સમાન છે એટલે મેં લખ્યું. બાકી એમ પણ લખી શકો કે લંબઘન બોક્સમાં ગોઠવાતા ઘન અથવા તો લંબઘનમાં ગોઠવાતા ઘન, આ રીતના પણ તમે લખી શકો. બરાબર લંબઘનનું ઘનફળ ના છેદમાં લંબઘનનું એટલે કે આનું ઘનફળ ના છેદમાં આ નાનકડો જે સમઘન આપેલો છે તે, એટલે હું નાના એવો શબ્દનો યુઝ કરું એટલે તમને સમજાય. નાના સમઘનનું ઘનફળ બરાબર આનું કેટલું છે? 60 ગુણ્યા 54 ગુણ્યા 30. તો 60 ગુણ્યા 54 ગુણ્યા 30 ના છેદમાં સમઘનનું શું છે તો કે 6 ગુણ્યા 6 ગુણ્યા 6, 6 ગુણ્યા 6 ગુણ્યા 6. જ્યાં જ્યાં છેદ ઉડતા હોય ત્યાં છેદ ઉડાડો. ચાલો 6 10 60 એટલે અહીંયા 10, 6 9 54 થઈ ગયું તો કે હા. 6 5 30 કેવા બધાના છેદ ઉડી ગયા? હે, સહેલું થઈ ગયું ને. હવે 10 ગુણ્યા 9 ગુણ્યા 5 વધે તો ચાલો 10 ગુણ્યા 9 ગુણ્યા 5. હવે આને બે રીતે કરી શકાય. 10 5 50 એમ કરી અને 9 સાથે ગુણો તોય ચાલે અને 10 9 90 કરી અને 5 સાથે ગુણો તોય ચાલે. તો ચાલો આપણે જોઈ લઈએ 10 9 90 ગુણ્યા 5. હવે 9 5 કેટલા થાય? 45 અને પાછળ આ 0 છે તે મૂકી દો એટલે 450 સહેલો છે.
એમ છતાં ગણાના આમ ન આવડતું હોય તો વ્યવસ્થિત ગુણાકારે કરાવવું કે 10 નવા 90 ગુણ્યા 5, તો પહેલાં 0 સાથે ગુણ્યા 0, 9 5 45, 450, તો બરાબર 450. એકમ શું છે? તો કે આપણે શોધ્યું શું પહેલાં એ જોવાનું, તો કે કેટલા નાના ઘન રાખી શકાય. તો 450 નાના ઘન એટલે કે બોક્સ રાખી શકાય. તો એકમ શું છે? આમાં કંઈ સેન્ટીમીટર મીટર એવો એકમ ન આવે. બોક્સની સંખ્યા આપણને 450 મળી, ઘનની સંખ્યા આપણને 450 મળી. તો આના ઉપરથી આપણે લખી શકાય કે 450 નાના ઘન રાખી શકાય. આની સાથે સાથે સરસ મજાનો આપણો આ વિડીયો પૂરો થાય છે. આશા રાખું છું કે તમે આ દાખલો એકદમ વ્યવસ્થિત રીતના સમજી ગયા હશો. જો વ્યવસ્થિત રીતના સમજી ગયા છો તો ચોક્કસથી તમારે વિડીયોને લાઇક કરવાનો છે. ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું છે તથા આ વિડીયોને તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે ચોક્કસથી શેર કરવાનો છે. અને સમજાણો છે કે નહીં તે તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવવાનું છે, જેથી કરીને મને ખ્યાલ આવે કે તમને સમજાણું છે કે નહીં. તથા તમારા ધોરણના કોર્સ ખરીદવા માટે પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો. ધન્યવાદ.